શિવ જેવો દેવ એનો જમાઈ, એટલે સુખદેવજી કીધું પણ હાહારા જમાઈને ભયડું નહીં. જે પત્નીને તમે આપણે પરણા છીએ એના સાસુ એના સસરાને હર દીકરાએ પ્રણામ કરવા જોઈએ કે એક છગડો ને 15 મીંડાનું આ શરીર છે. અમેરિકાના મંદિરમાં વૈજ્ઞાનિકોએ લખ્યું છે એક છગડો ને 15 મીંડાનું આ શરીર છે. એટલે અત્યારે ડોલરના 70-80 રૂપિયા ભાવ હાલતા હોય તો એક છગડો ને 15 મીંડા એને ગુણ્યા 70 એટલે કેટલા રૂપિયા થાય? લાખો કરોડો ન થાય, અરબો ખરબો થાય, ગોડાઉન ભરાય. મેં આની પહેલાંય કીધું હતું કે રિલાયન્સ ને SRBI વેચાતા લઈ લઈ તોય કેટલાય રૂપિયા વધે. એક એક શરીરની કિંમત એટલી છે. અને એવી દીકરી અરબો ખરબોની કિંમતની એ દીકરી એ જ્યારે વરરાજાને પરણાવી દે અને પછી વરરાજો કર્યાવરની વાત કરે તો ધિકાર છે. આ શરીરથી મોટો કર્યાવર કાંઈ હોઈ ન શકે. માવતરની શક્તિ હોય તો એ દીકરીને એમને આપે એ વાત જુદી છે. દીકરીનો હક છે, દીકરાને આપો તો દીકરીને આપો, એ સંસ્કાર છે, સારી વાત છે. પણ પછી કર્યાવરની વાત ન હોય. આપણે આપણી મહેનત કરવાની હોય, આપણી ઝૂંપડીમાં મોજ હોય. શાસ્ત્ર આપને કદાચ મેલ લઈ દે, લાંબી ગાડી લઈ દે તો હારાની ગાડી લઈને નીકળતા આપને શરમ આવી જાય. આપણી કમાણી સાયકલના પેડલ મારી અને આપણે આગળ વધવું જોઈએ, આપણે મહેનત કરવી જોઈએ. તારા હારેથી તું લ્યાવ, તારા માવતરેથી તું લ્યાવ એ ગલત છે, રોંગ છે, એવું ન હોવું જોઈએ. તો શંકર ભગવાન જેનો જમાઈ છે પણ સસરા જમાઈને ભયડું નહીં, એ શિવ જેવો જમાઈ મળ્યો હોય છતાંય સસરા જમાઈને ભયડું નહીં, એ કથા શું છે? મારે આખી સાંભળવી છે, એવું પરીક્ષિત મહારાજ બોલ્યા. અહીંયા વિદુરજી બોલ્યા અને અહીંયા નૈમિષ શ્રેણીમાં ઋષિએ કીધું કે શિવ જેવો દેવ મળ્યો છે જમાઈ અને સસરા જમાઈને ભયડું નહીં. તો કે ના, કારણ શું? તો કે તો સાંભળો. બડ અધિકાર દક્ષ જબ પાવા અતિ અભિમાન હૃદય તબ આવા નહીં કોઈ જાન માં અસ જગ માં પ્રભુતા પાહી જહિ મદનાહી. આ જગતમાં જેને જેને મોટાઈ મળી છે ને, જેને જેને આ જગતમાં મોટાઈ મળી છે એ વ્યક્તિને અભિમાન આવ્યા વિના રહ્યું નથી. એક વખત દક્ષને પ્રજાપતિ પદ મળ્યું તો મોટાઈ મળ્યા પછી એને અહંકાર આવ્યો, મારા જેવું જગતમાં કોઈને આ પહેલેથી આવેલું હવે છે, મારા જેવું જગતમાં કોઈ નહીં. અહંકાર. દક્ષ છે એ એટલો મહાન હતો કે એ પોતે કાનૂન, જેને આપણે બંધારણ કહીએ છીએ ને, બંધારણ, એ કાનૂનની સંહિતા બનાવતો. એના કાનૂન, એ જે કાનૂન લખે એ જ પ્રમાણે જીવવાનું, એ બધાને લાગુ પડે. કાનૂન બનાવનાર, સંહિતા બનાવનાર, બંધારણ બનાવનાર, જગત ઉપર જેની સત્તા, આટલો મહાન માણસ શંકર ભગવાન જેનો જમાય છે. ભગવાન શંકર તો જમાય છે, ક્યાં જાય? શાસ્ત્રાને ક્યાંય મહાન મળતું મહાનતા મળતી હોય તો જમાઈને તો હાજરી આપવી પડે. એટલે ભવાની નથી આવ્યા પણ ભગવાન શંકર આવ્યા છે. દેવતાઓનો વૃંદ છે. એ સમયે દક્ષ પ્રજાપતિ સિંહાસન ઉપર બેસવા આવે છે ત્યારે બધા પોતપોતાના સ્થાનથી ઊભા થઈ અને દક્ષ પ્રજાપતિને હાથ જોડીને પગે લાગે છે. બધા દક્ષનો જય જયકાર કરે છે. બધા ઊભા થયા, એક શંકર ભગવાન ઊભા ન થયા. અપમાન કરવાનો કોઈ હેતુ નહીં પણ એની મસ્તી જ આખી જુદી છે. સભી મસ્ત હે કોન કિસકો સંભાલે, એ મસ્તીમાં છે ભગવાન શિવ, એની મસ્તીમાં છે. એટલે દક્ષ પ્રજાપતિની આંખ ફરકી ગઈ. આટલા બધા દેવ ઊભા થઈને માન આપ્યું અને અમારો જમાઈ જ અપમાન કર્યું એ ઊભો ન થયો. એટલે દક્ષ પ્રજાપતિ કીધું કે એય
शंकर ऐ सभाजनो शिव ने एम कीधु एटले शिव आंख बंद करीने बैठा था तो आंख खोली। अरे आपणे भगवान शिव नो लोटो चढ़ावा जाए छे पण शास्त्र तो वाजो शंकर भगवान ना विरोध करवा वाला पड़ा छे त्यारे हता ने अत्यारे हता अत्यारे छे त्यारे हता। देवताओं ने दक्ष प्रजापति कीधु हे देवताओं मैं मारी सूर्यना टुकड़ा जेवी दीकरी मैं बाबा ने आपी दीधी मैं मारू दीकरी नु जीवन बगाड़ी नाख्यू धिक्कार छे मने। भगवान शंकर जमाई तरीके मने बिल्कुल पसंद नथी बहु मोटू वही मनुष्य थई गयो। મારી ઈચ્છા જ નહોતી ભવાનીને પરણવાની મેં મારી પુત્રીનું જીવન બરબાદ કરી દીધું છે સામો મળ્યો હોય તો અપશુકન થાય ચિત્તાની ભસ્મ શરીર ઉપર લગાડનાર માણસની ખોપરીઓની મુંડ માળા ધારણ કરનાર શરીર ઉપર સારા પિતાંબર નથી પહેરતો પણ વ્યાઘામ્બર પહેરે છે આ જનોઈ નથી પહેરતો પણ સ્વરૂપની જનોઈ રાખે છે સુંદર ઘરેણા નથી પહેરતો પણ નાગને વિછીઓ શરીરમાં ધારણ કરે છે સામો મળ્યો હોય તો અપશુકન રહેવા માટે ઘરનું મકાન નથી સ્મશાનમાં રહે છે મારા પુત્રીનું જીવન બરબાદ થઈ ગયું। આમ દક્ષ જાહેરમાં બોલ્યા ભગવાન શંકર સહન કર્યા રાખ્યા આને કહેવાય ઝેર પીધું કોઈ આપણું અપમાન કરે અને આપણે હાથ જોડીને હિસ્સા રાખીએ અને કાંઈ જવાબ ન દઈને તો બોલનાર થાકી જાય અને જો એમાં કલેજું હોય ને હૃદય હોય ને તો ઉઠીને પગે લાગે કે આટલું આટલું અપમાન કર્યું આ માણસ ગરમ નથી થઈ ગયો નહીં સમજાય છે। કોઈ પણ વ્યક્તિ આપનું અપમાન કરે તો જવાબ ન આપવો બસ જોયા રાખવું તમે એના સામે જોવો ને તો શક્તિ ખતમ થઈ જાય એની એને અફસોસ થાય હામાં જવાબ દેવો ને તો વાત વધશે એટલે કોઈ ગરમ થાય પત્ની ઉપર પતિ તો પતિ ઉપર પત્ની ઘરમાં કે સગાવાલામાં મિત્રો મંડળમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ ગરમ થાય ને તો હસવાનું અને મોઢા સામે જોવાનું શક્તિ ખતમ વાત બગડશે નહીં એ સ્વભાવની વાત છે ઉત્તર તો આપવો જ નહીં નહીતર વાત વધી જાય। ભગવાન શંકર એક શબ્દ બોલે નહીં શાંત ચિત્તે બસ એમને બેઠા રહ્યા આને કહેવાય ઝેર પીધું આપણે કહીએ ને ભગવાન શંકરે ઝેર પીધું ઝેર એટલે બીજું કાંઈ નહીં આપણું કોઈ અપમાન કરે ને આપણે એને ગળી જાય બદલો લેવાનો મેં સવારે કીધું હતું બદલો લેવાનો તો બે દિવસ આનંદ આવે પણ માફી આપવા માફી આપવાનો આખી જિંદગી આનંદ આવે છે કોઈ કોઈ અપરાધ કરે તો માફ કરી દો માફ કરી દો બદલા હવે નથી લેવા હવે આપણે બદલાઈ જવું છે આ સત્સંગમાં બેઠા પછી આપણે જીવન બદલાઈ જવું જોઈએ બદલા નથી લેવા માફ કરી દો બધાને માફ કરો જાણે દો આની મજા છે જો જીવનમાં શાંતિ જોતી હોય તો આ મંત્ર યાદ રાખજો બદલા નથી લેવા બદલાઈ જાઓ। ભગવાન શંકર સહન કરી ગયા માણસ છે ને એ સહન કરે ને એને ઝેર પીધું કહેવાય અને બીજું કે ઝેર માણસ પીએ ને તો એક જ વાર મરે ઝેર પીધું એટલે મરી જ ગયો વાત ખતમ પણ કોઈને તમે કડવા વેણ કયો તો એ વારે વારે મરે છે એકવાર નહીં અનેક વાર મરે છે। તમે કોઈને ખરાબ શબ્દ કીધા કડવા શબ્દ કીધા ત્યારે એને હવારમાં જો યાદ આવી જાય ને તો એનો હવાર બગડે બપોરે જમવા બેસતી વખતે એને યાદ આવી જાય તો એ જમતો જમતો ઊભો થઈ જાય હાંજે જમવા બેસે ને જો એને યાદ આવે તો સાંજે જમવાનું ભૂલી જાય જો એ બહાર જતો હોય ને યાદ આવે તો બહાર જવાનું માંડી વારે જ્યારે જ્યારે એને યાદ આવે આપણે કોઈને કડવા શબ્દ કહી તો જ્યારે જ્યારે એને યાદ આવે એ માણસ એટલી વખત મરે છે અને એટલું પાપ આપણી ઉપર ચડે છે। કડવા શબ્દ ઝેર તો એકવાર મારે પણ કડવા શબ્દ તો માણસને વારે વારે મારે છે એટલે કોઈને કડવા શબ્દ ન કહેવા। અરે શાસ્ત્રોમાં લખ્યું છે કે કાગડો બોલે ને તો કોઈને ગમતું નથી હું કામ કે કારો કરેરાટ કારો કરેરાટ એટલે બીજું કાંઈ નહીં કડવા શબ્દ એને કારો કરેરાટ કહેવાય અને કોયલ મીઠું બોલે છે તો બધાને ગમે મીઠું એટલે આપણો કંઠ ગમે એવો હોય પણ આપણી ભાષા વિવેકવાળી હોય દીકરાને સારી રીતે બોલાવી દીકરીને સારી રીતે બોલાવી જમાઈને વહુને પરિવારને બધાને સારી રીતે બોલાવી પરિવાર વડીલોને સારી રીતે બોલાવે ઘરમાં સંપ હોય એના માટે આ કથા છે ઘરમાં રામાયણ ઊભી થાય મહાભારત નહીં એના માટે આ કથા છે એને મીઠી ભાષા કહેવાય।
तो बधाने गमे छे। कागा किसी को देत नहीं लेत नहीं, कोयल किसी को न देत, पण कोयल मीठा बोल के अपना सब कर ले। मीठी भाषा बोल। भगवान आ अपमान ने सहन करी गए, एज झेर पीधु कहवाय। अपमान ने तो सहन करी गया, पण वात वधी गई आगळ। दक्ष एम बोल्यो, हमणा ए बाबा उभो था जमाई ने एम कीधु। हवे आपणा शास्त्र मां तो एवुं लख्युं छे के जयसिंह जयपुरना राजा, एनी मां गुजरी गई, दीकरी जुवान थईने मोढे चढ़ावी हती। हवे राजानी फरज आवी गई बापनी, के मानो प्रेमे देवो ने बापनो प्रेमे देवो। मां तो मरी गई એટલે દીકરીને ખૂબ જ મોઢે ચડાવી, અને પછી દીકરીને ખૂબ લાડ લડાવી, દીકરી જુવાન થઈ એટલે પરણાવી દીધી। હવે એક તો રાજકુંવરી જેનો બાપ જયસિંહ જયપુરનો ઠાકોર, દીકરીને ઘમંડ કેટલું। દીકરી સાસરે આવીને ત્યાં તો હાથીને ઘોડાને હોનાને ઢગલા આવી પડ્યા કર્યા, દાસ દાસી નોકર ચાકર જાણે આખું ગામ આવ્યું હોય એટલો કર્યાવર આવ્યો। પણ પછી બીજે દિવસે સવારમાં સ્નાન કરીને રાજકુમાર સોનાના હિંડોળા ઉપર બેઠા, અને રાજકુમારને હોકો પીવાની ટેવ, એ શોખનો વિષય છે। એટલે હોકો એને કીધું કે આજથી સુધી બધી દાસીઓ ભરતી, હવે હું પૈણી ગયો, તું મારી રાણી છો, હોકો તારે ભરવાનો। એટલે આ મોઢે ચડાવેલી ચાગલી બાપની દીકરી એને કીધું કે તમે કેને કયો છો, કેને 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 આજ્ઞા આપો છો, એવા હોકા ભરવાના હલકા કામ હું ન કરું, હાથમાં તમાકુ લવે નહીં, આપણા પાસે નોકર ચાકર ઘણાય છે, જો નોકર ચાકર તૂટતા હોય ને તો હું મારા બાપના ઘરેથી કેટલી દાસી દાસ લઈ આવ્યું છું, એને કયો હું ન ભરું। તો રાજકુમાર જીદે ચડ્યો, ને રાજકુમારી એ જીદે ચડી કે ભર તો તું જ ભર। રાજકુમારી કીધું હું ન ભરું, હું છોકરાઓને વાર લાગે છે, ક્યારે જીદે ચડે ને ક્યારે નોખા પડે, આ તો વડીલો બધું હરખું કરી દે। એમાં દુઃખ લાગી ગયું રાજકુમારીને, એટલે રાજકુમારી રાજકુમારને બોલાવતા જ નથી। આ બનેલી ઘટના છે, દાખલો નથી દેતો, બનેલી ઘટના કહું છું, આમાંથી ધડો લેવા જેવી વાત છે એટલે કહું છું। આ રાજકુમારી ન બોલાવે તો આ તો પુરુષ છે, રાજકુમારી નથી બોલાવતા, આમને આઠ દી થઈ ગયા, આઠ દી થયા બે ને અબોલે, હજી પૈણીને કાલે આવ્યા છે અને સીધા અબોલે આઠ દીના, આ જીવન બરબાદ કેમ થાય છે એ વાત કરું છું, યાદ રાખજો સાંભળજો। આઠ દિવસના અબોલા થયા પછી રાજકુરીએ નિર્ણય લઈ લીધો, દાસ દાસીઓ નોકર ચાકરને બધો સામાન ભરી લીધો કર્યાવરનો, કે હવે હું મારા બાપને ઘરે જાઉં છું। રાજકુમારે કાઢી નથી મૂકી, એનો નિર્ણય છે, કારણ કે અતિ અહંકાર છે એને। તો રાજકુમારને કીધું કે હું જાઉં છું મારા બાપને ઘરે પાછી। રાજકુમારે કીધું હું જવાનું નથી કહેતો, જવું હોય તો તારી ઈચ્છાની વાત છે, હું રોકતો નથી। આ બધા ઘમંડ છે, આ બધા અહંકાર ટકરાય છે, જાવ હોય તો તારી ઈચ્છાની વાત છે। હવે રાજકુમારી તો બધો સામાન ને કર્યાવર ને બધું લઈને નીકળી ગઈ, એના દાસ દાસી નોકર ચાકર બધું જ લઈને નીકળી ગઈ, બાપની ઘરે આવી। બાપને ખબર પડી કે દીકરી પાછી આવી છે, એ બાપની દશા શું થઈ હશે કલ્પના કરો। દીકરી બાપની છાતીમાં માથું રાખી અને રડવા માંડી, બાપે માથે હાથ ફેર્યો, બાપ જમાનાનો ખાધલ, એમાંય રાજા હતો, સમજદાર હતો, રાજા બધું સમજી ગયો કે દીકરી પાછી આવી છે। ત્યારે રાજાએ કીધું કે બેટા છે શું, તો કે તમારા જમાએ મારું અપમાન કર્યું, આ હોકાની વાત આખી બાપને કહી દીધી, હોકો ભરવાનું કીધું, હું ભરું નહીં, નોકર ચાકર પાસે ભરાવાય એ હું કામ કરું નહીં, બસ મને મને ગમતી વાત નથી, તો હવે શું કરવું છે। તો દીકરીએ કીધું કે જમાઈને આમંત્રણ આપો ને આપણે આંગણે તેડાવો, એને આંગણે મારું અપમાન કર્યું, જમાઈને અહીં બોલાવો ને આપણે આંગણે એનું આપણે અપમાન કરીએ, એટલે બદલો લીધો કહેવાય, ત્યાં સુધી હું ખાઈશ નહીં ને પીશ નહીં, હવે મોઢે ચડાવેલી માવીનાની દીકરી કરવું શું, બાપ જમાનાનો ખાધેલ બધું સમજે છે। દીકરીનું માન રાખવા જમાઈને બોલાવ્યું, જમાઈ ડાયો હતો, જમાઈ આવ્યો તરત જ, પિતાજીને રાજાને સસરાને પગે લઈ ગયો, પણ દીકરીએ તો એવી જીદ લીધી હતી કે દરબાર ભરવો, બહેનો ગામના બહેનોને ભાઈઓને બેહવા બોલાવવા, હજારો માણસને, પછી તમારે મારે સિંહાસન ઉપર બેસવાનું, જમાઈને સામે ઊભો રાખવાનો,
અને પછી એને દંડ દેવાનો, બધાની હાજરીમાં એનું અપમાન કરવાનું અને કાઢી મૂકવાનો. એટલે બાપે કીધું કે બેટા બધું સારું હારાવાના થઈ રહેશે. ત્યાં ગામના બધાને ખબર પડી, કોકના ઘરમાં કજિયા હોય ગામને બહુ મજા આવે જોવાની. એટલે ગામમાં વાત ફેલાઈ ગઈ તો બહેનો ભાઈઓ આવ્યા બધા. ચિક્કાર મેદની ભરાણી છે, સિંહાસન ઉપર રાજા બેઠા છે, રાજકુમારી બાજુમાં બેઠી છે, જમાઈ આવ્યા. એટલે રાજાએ પોતાના એક નોકરને સિપાહીને એવી સૂચના આપી હતી કે જમાઈ આવે અને મોજડી કાઢે ને તો કોઈને ખબર ના પડે, મોજડી લઈ લેવાની, મોજડી છુપાવી અને લઈ લેવાની, મને આપી દેવાની, પણ આ જમાઈને ખબર ન પડવી જોઈએ. સિપાહી કીધું ભલે બાપ. જમાઈએ મોજડી ઉતારી, ત્યાં એક સિપાહી લઈ લીધી જમાઈનું ધ્યાન નહીં, એ મોજડી વસ્ત્રમાં વીંટીને રાજાને આપી દીધી. રાજાએ પોતાના પગની નીચે દબાવી રાખી, જમાઈ આવીને પગે લાગી ગયા એટલે જમાઈનો હાથ પકડી માથે હાથ મૂકીને આશીર્વાદ દીધો અને જમાઈને બાજુમાં બેહાડ્યો. આ બાજુ જમાઈ, આ બાજુ દીકરી, ગામના બધા ભાઈઓ બહેનો બેઠા છે. દીકરી વારે વારે સંકેત કરે કે હવે હવે ટાઈમ થઈ ગયો છે, હવે ઝાટકી નાખો, એનું અપમાન કરી નાખો એટલે મને નિરાશ થઈ જાય. બાપેને કંઈક બધું થઈ જશે. બાપે સત્સંગ ચાલુ કર્યો, ગામના ભાઈ બહેનો સાંભળે છે, એમાં બપોર થઈ ગયો. દીકરીથી રહેવાતું નથી કે કેમ પિતાજી અપમાન નથી કરતા, હવે મારાથી સમય જતો નથી, હું સહન કરી શકું એમ નથી. એમાં બપોરનો જમવાનો સમય થઈ ગયો એટલે રાજાએ કીધું કે હવે જમવાનો સમય થઈ ગયો છે, બધા જમી લ્યો, બધાને જમવાનું અહીંયા છે, બધાને જમવા મોકલી દીધા. ત્યારે દીકરીએ વિચાર કર્યો કે ગામના ભાઈ બહેનોની હાજરીમાં કદાચ બાપુજીને અપમાન નહીં કરવું હોય, આપણે ત્રણ જણા હોય ત્યારે જ અપમાન કરવું હોય છે, એવો નિર્ણય લીધો. બધાએ હોલ ખાલી કરી નીકળી ગયા ત્યારે દીકરી કીધું કે હવે આનું અપમાન કરો. રાજા એક શબ્દ ન બોલ્યા, ચાલો જમી લઈએ એટલું કીધું. દીકરી જમાઈને રાજા હાલી નીકળ્યા. રાજા એની મોજડી પહેરી, રાજકુમારી એની મોજડી પહેરી અને જમાઈની મોજડી ગોતે. એટલે રાજાએ કીધું કે બેટા શું થયું? તો કે બાપુજી મેં મારી મોજડી અહીં ઉતારી હતી, જડતી નથી. એટલે રાજાએ જે વસ્ત્રમાં વીંટેલી મોજડી હતી એ ખોલી અને મોજડી જમાઈની ધૂળવાળી હાથમાં લીધી. જયપુરનો નરેશ મોજડી હાથમાં લઈને પોતાનું જે સોનાના તારવાળો કિંમતી ખેસ ખંભે હતો એનાથી મોજડી આમ સાફ કરી. ત્યાં દીકરીના ગાત્રો ઢીલા થઈ ગયા. ઓ, મને જેનો ગર્વ હતો કે હું આની દીકરી, આવડા મોટા બાપની, એ મારો બાપ તો આ જમાઈની મોજડી સાફ કરે છે. ત્યારે જયપુર ઠાકોરે એટલું કીધું કે આ મોજડી તમારી છે? તો કહા બેટા મેં મગાવી હતી, કે મારા જમાઈની મોજડી ધૂળવાળી થઈ ગઈ છે એ મને ખબર પડી એટલે મેં મગાવી, હું તને સાફ કરી દઉં છું. કિંમતી ખંભાના ઉપરથી વસ્ત્રમાં જ્યાં મોજડી સાફ કરી અને જમાઈને વાંકા વળીને પગમાં મૂકીને ત્યાં જમાઈ ધ્રુસકે ધ્રુસકે રડવા માંડ્યો. પિતાજી તમે આ શું કરો છો? મને શું કામ શરમાવો છો? આવું તમારે ન કરવું જોઈએ. દીકરી ઢીલી પડી ગઈ, બાપે ઠપકો જમાઈને ન દીધો, દીકરીને ન દીધો, પણ લીલા વચ્ચે એવી કરી કે જમાઈએ સમજી ગયો, દીકરી સમજી ગઈ, બે ચોટી ગયા બાપને. અને પછી કીધું કે પિતાજી અમે તમારી લીલાને સમજી ગયા. બાપ માં વિનાની દીકરી, તમે દીકરીને કાંઈ કહો તો દીકરી આપઘાત કરે, તમે જમાઈને કાંઈ કહો તો જમાઈ દીકરીને મૂકી દે, તમારે શું કરવું? સુળી વચ્ચે સોપારી. એટલે તમે જે આ સમજાવવાની પદ્ધતિથી અમને સમજાવ્યા, અમે સમજી ગયા. આજથી પિતાજી પ્રતિજ્ઞા કરીએ છીએ કે અમે કોઈ દી ઝઘડો નહીં કરીએ અને હું કોઈ દી માઉતરે પાછી નહીં આવું, ક્યાં રહી નહીં. એ બે બે જમાઈને દીકરીને ગલે લગાવ્યા, બેના મસ્તક ચૂમવા લાગ્યો રાજા. આ જમાઈ છે, આ સસરા છે, આ જમાઈની આમાન્ય રાખવાની હોય, જમાઈને તુકારો ન દેવાય, જમાઈને દીકરાની જેમ રાખો, દીકરીને વહુને દીકરીની જેમ રાખો. આપણી દીકરી સાસરે જાય છે ને ત્યારે દીકરીને સાસરે ઠેસ લાગે ને ફોન આવે ને તો આપણે ખબર કાઢવા જાય છે કે મારી દીકરીને વધારે નથી લાગ્યું ને. આપણી દીકરી વાલી હોય ને આપને, એમ આપણી ઘરવાળી એ કોકની દીકરી છે, આપણા દીકરાની વહુ એ કોકની દીકરી છે ને એટલી જ વાલી હોય, એટલે એનું આમાન્ય રાખો. સાસુ ને વહુ માં દીકરી બને, જમાઈ અને સસરા બાપ દીકરા જેવો પ્રેમ રાખે. ખાલી બીજું જાજુ ન સમજાય તો આ જગતની હર સ્ત્રી એ કૌશલ્ય બની જાય, હર જગતનો પુરુષ દશરથ રાજા બને, યુવાન દીકરો રામ બને અને યુવાન વહુ
એ સીતા બને તો આ જગતની અંદર બધે ઘરે ઘરે રામાયણ થઈ જાય, બધા પ્રેમથી રહે તો ઘર રામાયણ બને. બસ બધાને સહકાર આપો, કોઈને નડો નહીં, આગળ વધો. તો આ જમાઈનું માન છે, તો ભગવાન શંકર એ જમાઈ છે ને એનું અપમાન કર્યું. એમ કીધું કે હે બાવા, ઉભો થાને અહીંથી સ્થાન છોડીને જતો રહે, મારે આંગણે બીજી વાર આવીશ નહીં. હે દેવતાઓ, મારી દીકરીનું જીવન બગાડનાર આ અઘોરી છે, રેવા ઘરનું મકાન નથી, સ્મશાનમાં રહે, ફરીને મારે આંગણે ક્યારેય ના આવતા. આમ જ્યારે કીધું તોય ભગવાન શંકર નથી બોલ્યા, તોય એક શબ્દ નથી બોલ્યા. આને મહાદેવ કહેવાય, શંકર દેવ નથી, મહાદેવ છે. એ ભગવાન શંકર છે જે અપમાનને સહન કરે, એને વિષ્ણુ પાન કર્યું કહેવાય, ઝેર પીધું કહેવાય. તો ભગવાન શિવ અપમાનને સહન કરી જતા રહ્યા, વિદાય લીધી. પાછળથી ભગવાન શંકરને બાળવા માટે દક્ષ પ્રજાપતિએ એમ કીધું કે હવે મારે એક હવન કરવો છે, અને એ હવનમાં શંકર ભગવાનનું સ્થાપન નથી કરવું, મારે હવન કરવો છે, શિવનું સ્થાપન નથી કરવું, અને મારે દીકરીને નથી તેડાવી, જમાઈને નથી તેડાવવા, એને બાળવા માટે જ એક હવન કરવો છે. અને આ દુનિયામાં જેટલા હવન થાય છે ત્યારે એમાં ઈશાન ખૂણામાં શિવનું સ્થાપન કરવામાં આવે છે. કોઈને ભય લાગતો હોય તો મુહૂર્ત હું કરું, હવેથી જગતમાં જેટલા સ્થાપન થશે કાનૂન તો હું બનાવું છું, હવે જેટલા જગતમાં સ્થાપન થશે એ શિવના સ્થાપન વિનાના હવન થશે, એની શરૂઆત હું કરું છું. દીકરીને આમંત્રણ ના આપ્યું, જમાઈને આમંત્રણ ના આપ્યું, દેવતાઓને કીધું કે આ તિથિમાં આ સમયમાં તમે તમારા વિમાન લઈને આવજો, કંકોત્રી અત્યારે જ આપી દઉં છું, પણ મારી ઘરે જ્યારે આવો ને ત્યારે તમારા લોકમાંથી નીકળો, એટલે પહેલું તમારું વિમાન કૈલાસમાં જવું જોઈએ, ત્યાં ત્રણ ચક્કર મારીને પછી મારી ઘરે આવવાનું. માણસ વાહે પડે એટલે ઓછા પડે છે, ત્રણ ચક્કર મારી અને પછી મારી ઘરે આવવાનું. અને કૈલાસમાં ગીત ગાજો બધા કે અમે દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં જઈએ છીએ, એટલે મારી દીકરીને ખબર પડે ને મારા જમાઈને ખબર પડે કે બધાને આમંત્રણ છે, અમને આમંત્રણ નથી. બસ સમય નજીક આવ્યો, લોકોને તો આવું જ જોતું હોય, એટલે સમય નજીક આવ્યો, એટલે બધા દેવતાઓ પોતપોતાના વિમાન તૈયાર કરીને કૈલાસ ઉપર ત્રણ ચક્કર મારીને પછી પ્રજાપતિ દક્ષના યજ્ઞમાં જાય છે. ક્યાં? હરિદ્વારની બાજુમાં કનખલ છે. તમે ક્યારેક હરિદ્વાર જાઓ ને ત્યારે 10 રૂપિયા રિક્ષાવાળા લેશે, કનખલ જાજો. અને કનખલમાં ભગવાન શંકર પાર્વતી આ ભવાનીના શબને લઈને આમ ઊભા છે હરિદ્વારમાં, એને કનખલ કહેવાય. એ કનખલમાં દક્ષ રાજાનું સ્થાન હતું, એ હરિદ્વારની બાજુમાં કનખલ છે, 10 રૂપિયા રિક્ષાવાળો લે છે. ત્યાં દક્ષની રાજધાની હતી. જાણ ક્યાંથી આવવાની હતી? કેદારનાથથી. કેદારનાથ ભગવાન શંકર રહેતા, એનાથી આગળ બદ્રીનાથ છે, ત્યાં વિષ્ણુ ભગવાન રહેતા. એટલે હરિદ્વાર એનું નામ એટલા માટે છે કે જે ભગવાન વિષ્ણુને માનતા હોય એ એને હરિદ્વાર કહે, અને જે શંકરને માનતા હોય એ એને હરદ્વાર કહે. એટલે દેવભૂમિ એટલા માટે કહેવાય છે કે ત્યાં બધા દેવતાઓ રહેતા હતા, દેવભૂમિ છે, તીર્થભૂમિ. તો ભગવાન શંકર નો વિરોધ થયો, એને આમંત્રણ ન મળ્યું, દીકરીને આમંત્રણ ન મળ્યું. બધા દેવતાઓ આવે છે પણ દીકરીને તો કઈ ખબર જ નથી કે હાહારા જમાઈને વાંધો પડ્યો. દીકરીને કઈ ખબર જ નથી, આ જમાઈ ડાયો કેટલો કે સસરા કોઈ અપમાન કરે તો દીકરી શું કરે, ઘરનું માણસ શું કરે, એનો શું વાંક, સમજા જેવી વાત છે ને. એ તો બિચારી નિર્દોષ, એને ખબર નથી. એટલે ભગવાન શંકરે ભવાનીને કંઈ કીધું જ નહોતું, બસ સમાધિમાં બેસી ગયા, પૂજા પાઠમાં લાગી ગયા. પણ ત્યાં બધા દેવતાઓના વિમાન નીકળે છે, ત્યાં ભવાનીએ કીધું કે આમાં તો ગીત ગાય છે ને બધા મારા બાપને ઘરે જાય છે, મોટો હવન છે. એટલે દોડતી દોડતી શિવ જ્યાં સમાધિમાં બેઠા હતા ત્યાં ભવાની આવીને કીધું કે મહારાજ જાગો, આ બધી અપ્સરાઓ દેવીઓ દેવાંગનાઓ દેવતાઓ પોતપોતાના વિમાન લઈને મારા પિતાને ઘરે જાય છે, મોટો હવન છે, આપણે તૈયાર થાય, નંદીને લઈને ચાલો જાય. ત્યાં ભગવાન શંકરે કીધું કે આમંત્રણ નથી. એટલે દીકરી બાપનો ઉપર કરે સ્વાભાવિક, એને કીધું આમંત્રણ તો આપ્યું હશે પણ નારદજી આવ્યા નહીં, શું કરીએ.
વાતો એ ચડી ગયા હશે, બાકી આમંત્રણ આવ્યા વિનાનું રે નહીં. આવી બધી બાપનું ઢાકે છે. અને હવે તૈયાર થઈ જાઓ ત્યારે ભગવાન શંકરે કહ્યું કે દેવી તહાં ગયે કલ્યાણ ન હોઈ. દેવી ત્યાં જવામાં કલ્યાણ નથી આપણું, બાપની ઘરે જવામાં કલ્યાણ નહીં. તો કે હા, ત્યાં જવામાં કલ્યાણ નથી. મારે વહી મનુષ્ય થયું એ તો બોલ્યા જ નહીં, આમંત્રણ નથી એટલે ન જવાય. ભવાનીએ શબ્દ પકડી લીધો કે શાસ્ત્રમાં લખ્યું છે કે બાપની ઘરે સંતાનને આમંત્રણ ન હોય તો જઈ શકાય. વાંચો, માવતરની ઘરે સંતાન દીકરો હોય કે દીકરી હોય, વહુ હોય જમાઈ હોય, સંતાન જે હોય આમંત્રણ વિના બાપની ઘરે જઈ શકે. ગુરુની ઘરે શિષ્ય આમંત્રણ વિના જઈ શકે. ભક્તો બધાય મંદિરમાં આમંત્રણ વિના જઈ શકે. યજ્ઞમાં આમંત્રણ વિના જવાય. કથા થતી હોય ને આમંત્રણની રાહની જરૂર નહીં, આમંત્રણ વિના કથામાં જઈ શકાય. આટલી જગ્યાએ આમંત્રણ વિના જઈ શકાય, શાસ્ત્રમાં લખ્યું છે. ભગવાન શંકરે કીધું આ હું શાસ્ત્રમાં લખ્યું છે, હું માન્ય છે, મને હું મંજૂર રાખું છું, પણ વાંધો ન પડ્યો હોય તો. આને ભગવાને કીધું કે શું મારા પિતાશ્રી સાથે તમારે વાંધો પડ્યો છે? ત્યારે ભગવાન શંકરે કીધું કે તમારા આત્માને દુઃખ થાય એટલે મારે આ વાત તમને કરવી નહોતી, પણ સાંભળો, પ્રજાપતિ પદ જ્યારે દક્ષને મળ્યું ત્યારે એને બધાની હાજરીમાં મારું અપમાન કર્યું છે. એ અઘોરી છે, એ બાવો છે, સ્મશાનમાં રહેવા વાળો છે, મુંડ માળાને ધારણ કરવા વાળો છે, ઊભો થાન આમ મારા આંગણે કોઈ દી આવતો નહીં. દેવી મારે ન કહેવું તમને દુઃખ થાય એટલે, પણ મારા વિરોધમાં એ હવન છે, એમાં ઈશાન ખૂણામાં સ્થાપન નથી, તમને મને આમંત્રણ નથી, આમંત્રણ વિના જવાય નહીં. ત્યારે ભવાનીએ કીધું કે હવે તો જવું જ છે. કેમ? તો ભવાનીએ કીધું કે બે કારણ. એક, મારી જિંદગીની મેં ભૂલ કરી છે. કઈ ભૂલ કરી? તો કે અગત્ય ઋષિના આશ્રમમાંથી તમે હું કથા સાંભળીને આવતા હતા ત્યારે માર્ગમાં, એ ટાઈમે રામ અવતાર હાલતો હતો, માર્ગમાં ભગવાન રામની સીતાજીનું હરણ થયું ને રામ સીતાના વિરહમાં પાગલ થઈને જાડવાઓને પર્વતને પૂજતા હતા કે મારી સીતાને જોઈ રામ રડતા હતા. રામને લક્ષ્મણ નીકળ્યા ત્યારે હે પ્રભુ આપણે સત્સંગ કરીને કૈલાસમાં જતા હતા, રસ્તામાં ભેગા થઈ ગયા ત્યારે રામને તમે હાથ જોડીને એમ કીધું, હે સચ્ચિદાનંદ રૂપાય વિશ્વત્પત્યાદિ હે તવે, હે સચ્ચિદાનંદ રૂપ, સતચિત્તને આનંદ આપનારા હે ભગવાન, હે ઈષ્ટદેવ રામ, હું તમને પ્રણામ કરું છું, તમે એમ કીધું હતું. તમે પગે લઈ ગયા હતા, હું પગે નહોતી લઈ ગઈ. ઘણી વખત એવું હોય કે માણસો પગે લાગે પણ મોટા ઘરની વહુ હોય ને એ પગે ન લાગે. તમે તો ભોલા છો, ગમે ને પગે લાગ્યો, હું ચકાઈસા વિના પગે ન લાગે. ભવાની પગે નહોતા લાગ્યા. ભવાનીએ પૂછ્યું તો તમે જેને પગે લાગો એ ભગવાન છે? ત્યારે ભગવાન શંકરે કીધું તું કે હા એ ભગવાન છે. ત્યારે ભવાનીએ કીધું હતું કે મારે એની પરીક્ષા કરવી છે. ભગવાન શંકરે કીધું નહીં, મારી સાથે તમે ગમે એટલી દલીલ કરો, એ મારા ઈષ્ટદેવ છે, એની પરીક્ષા ન હોય, પણ તમે માઈના નહીં. અને પરીક્ષા ભવાનીએ કરી. શું કરી પરીક્ષા? કે રામ રાજકુમાર છે, ભગવાન નથી એવું ભવાની માને છે. અને સીતાજીનું હરણ થયું બાયડીના વીરમાં જે રોવે ને ધારુને ટેકરાને જંગલને પૂછે એ ભગવાન હોય? એવો ભગવાન હોય? પત્ની વિના રહી ન શકે એટલે સીતાનું રૂપ લઈને આગળ આગળ આવેલા ભવાની. એટલે રામ સમજી ગયા, ઓળખી ગયા, રામ બ્રહ્મ છે, રામ ઓળખે છે. રામને એમ થયું કે આ સીતાનું રૂપ લઈને ભવાની આગળ આગળ હાલે છે. રૂપ લીધું, આપણે કોઈને છેતરવા રૂપ લઈ શકીએ પણ હાલતા ના આવડે. આચરણ હું હાલવું એટલે આચરણ, આચરણ હું કોઈની નકલ કરી શકીએ, કોઈનું રૂપ લઈ શકીએ પણ આચરણ હું એટલે હાલતા ના આવડે. આચરણ એટલે હાલવું. કેમ હાલતા ના આવડું? તો કે મૂળ સીતાજી છે ને એ રામની આગળ કોઈ દી ના હાલે, રામની પાછળ હાલતા. આ ડુપ્લિકેટ સીતા છે, રામની આગળ હાલે છે. એટલે રામ સમજી ગયા કે મારી સીતા નથી, આ તો બહુરૂપી છે, યાને કે ભવાની છે. એટલે રામે કીધું કે મા વિનાના બાપુજી દુઃખી થાય એના કરતાં વહેલી હરે ને મોકલી દો સમજાવીને.
એટલે તરત જ રામની આગળ સીતાનું રૂપ લઈને ભવાની હાલતા હતા. તો ભગવાન શંકર રામ બોલ્યા કે માં, આ વગડામાં તમે એકલા એકલા જાઓ છો તો મારા બાપુજી ક્યાં છે? આમ જ્યારે ભગવાન શંકર રામ બોલ્યા ત્યારે ભવાની સીતાના રૂપમાં પાછું વળીને જોયું. ત્યારે રામે શું બતાવ્યું? તો કે લોકાભિરામમ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે નીલાંબુજઃ શ્યામલ કોમલાંગમ સિતાર સમારોપિતવામ ભાગમ પાણો મહાસાયક ચારુચાપમ નમામિ રામમ રઘુવંશનાથમ. શિયા રામ મય સબ જગ જાની કરૌ પ્રણામ જોરી જુગ પાની. એક રામ નહીં કરોડો રામ જોયા, કરોડો રામ. રામ ઉભા છે ચાર હાથ વાળા, એક બાજુમાં બીજા રામ, બાજુમાં ત્રીજા રામ, બાજુમાં ચોથા રામ, એની ઉપર રામ, ધરતીમાં ચારે બાજુ રામ, આકાશમાં જોવે તો રામ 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 રામ, ચારે બાજુ રામ જોયા. તઈ ભવાનીએ ચીસ પાડી નાય માની ગયા, અવતાર થઈ ચૂક્યો છે અને આ ભગવાન છે. પણ હવે શંકરને મોઢું કેમ બતાવવું? મને તો એને ના પાડી તે પરીક્ષા નથી કરવી, હવે કરવું શું? એટલે ભગવાન શંકર પાસે જાય છે મૂળ ભવાનીનું રૂપ લઈને. ત્યાં ભગવાન શંકરને ખબર પડી ગઈ કે આને પરીક્ષા કરી એનો વાંધો નહીં, પણ સીતાનું રૂપ લીધું. અને સીતા તો મારી માં છે, અને માનો ઉપભોગ ન હોય માની તો પૂજા જ કરાય. ભાવે માને માનું રૂપ લીધા પછી મારી પત્ની તરીકે મને મંજૂર નથી. એટલે ભગવાન શંકરે મનોમન સંકલ્પ કર્યો કે હું તમારો ત્યાગ કરું છું. એ ત્યાગનો જ્યાં સંકલ્પ કર્યો ત્યાં આકાશવાણી થઈ, ધાન્ય ધાન્ય. તમને ધાન્ય છે, અત્યાર સુધીમાં આવો કોઈ દેવ જન્મો નથી, થયો નથી, થશે નહીં. હું તમને ધન્ય આપું છું. ભવાનીએ કીધું આકાશમાં ધન્ય કેમ બોલાય છે? તમે હું કઈ સંકલ્પ કર્યો છે? ભવાનીના દુઃખ થાય એટલે ભગવાન શંકર કઈ જવાબ ના આપ્યો. પણ ભવાનીની સાથે સાથે કૈલાસમાં ગયા તો વટ વૃક્ષ નીચે બે આસન હતા, બે બાજુ બાજુમાં. એમાંથી એક આસન ઉપર લીધું ભગવાન શંકરે અને હામે નાખ્યું આમ થા. કારણ કે પત્નીને બાજુમાં બેસાડી શકાય, પણ તમે જેની પૂજા કરો ને એને હામે બેહાડાય. જેને તમે માન આપો, જેને આદર આપો, જેની પૂજા કરો, જે પૂજવાના ઠેકાણા છે એને હામે બેસાડાય, અને જે પત્ની છે એને બાજુમાં સ્થાન દેવાય. પણ હવે આ તો પત્ની હતી અત્યાર સુધી તો બાજુમાં, પણ હવે તો એને સીતાનું રૂપ લીધું એટલે માં છે, અને માને કોઈ દિવસ બાજુમાં ન, માની હામે બેહાય. એટલે એને ઉઠાવી અને આસન આપ્યું. ભવાની સમજી ગયા કે મારો ત્યાગ કર્યો છે. બસ ત્યારથી ભવાનીએ નક્કી કર્યું કે હવે જીવન પતિ પરિત્યાગ, હૃદય દુઃખ ભારી. રાખી દો તમે ચાર પાંચ જુવાનિયા, પછી આવીને રેજો, આવી બેસજો. હૃદય દુઃખ ભારી, પતિ પરિત્યાગ, હૃદય દુઃખ ભારી, પતિ પરિત્યાગ, હૃદય મારે હવે તને નથી.